જયંતિભાઈ. મારું નામ છે બારિયા કાર્તિક કુમાર સુરેશભાઈ. મારું નામ છે રાઠવા ધવલ કુમાર રમેશભાઈ. મારું નામ છે રાઠવા આયુષ કુમાર રાજેશભાઈ. મારું નામ છે રાઠવા પાર્થ કુમાર જીભાઈ. હવે આ સ્માર્ટિવિટીનો માઇક્રોસ્કોપ છે એને આપણે બનાવીશું અને આના ઉપયોગો જાણીશું. આમાં આપણે માટીના રજકણો છે એને નજદીકથી જોઈ શકીએ છીએ અને આમાં જે પાંદડાઓ હોય છે તેના કોષાઓ સૂક્ષ્મ રીતે જોઈ શકીશું. રેશમના કોષો પણ જોઈ શકાય છે. અને આ પક્ષીના પીછાના કોષો પણ જોઈ શકાય છે. અને ફૂલોના પાંદડાના કોષો પણ જોઈ શકાય છે. હવે આમાં આપણને એક બુક આપેલી છે જેની મદદથી આપણે બનાવીશું અને સ્ટેપ બાય સ્ટેપ આમાં જે સ્ટેપો આપેલા છે એની મદદથી આપણે આ માઇક્રોસ્કોપ બનાવીશું. તો ચાલો આપણે સૌ મળીને આ બનાવીએ. તો ચાલો આપ સૌ મળીને આ માઇક્રોસ્કોપ બનાવીએ. માઇક્રોસ્કોપ બની ગયો છે. હવે આ સ્લાઇડથી આપણે ચેક કરીએ. આની નીચે એક લાઇટ છે. એની મદદથી આપણે આ સ્લાઇડ ચેક કરીશું. અંદર તાતણા જેવી રચના થઈ છે.